પાટણ શહેરના વોર્ડ નંબર 9 માં આવેલા મોતીસા દરવાજાથી ચમાર કુંડ થઈ શ્રી બાળા બહુચર માતાના મંદિર જેવાના માર્ગ પર છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગો પર રેલાતા સ્થાનિક રહીશોની સાથે અહીંથી પસાર થતા વાહન ચાલકો, શાળા જતા વિદ્યાર્થીઓ સહિત ખેડૂતો અને ધાર્મિક લોકોની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચતી હતી, ત્યારે આ અંગેની રજૂઆત વોર્ડ નંબર 9ના કોર્પોરેટર દેવચંદભાઈ પટેલને અનેકવાર રજૂઆત કરવાતા તેઓ દ્વારા જેસીબી મશીન લાવી ખોદકામ કરતા જૂની પાઇપલાઇનમાં બેસી ગઈ હતી અને આ પાઇપલાઇનમાં ગાભા અને ડૂચા હોવાનું જણાવતા જૂની પાઇપલાઇનમાં કાઢીને મોટા ડાયાની 15 ફૂટની નવીન પાઇપલાઇન નાખી ભૂગર્ભના જાહેર માર્ગ પર છાસરે રેલાતા પાણીનો ડમ ટેમ્પરરી નિકાલ કરવામાં આવ્યો હતો અને આ અંગે સરકારના રજૂઆત કરતા ભૂગર્ભ લાઇનને પ્રક્રિયા પૂર્ણ થાય બાદ નવીન પાઇપલાઇન નખાયા બાદ આ વિસ્તારમાં છાસવારે ઉભરાતા ભૂગર્ભના ગંદા પાણીનો કાયમી નિકાલ આવવાની હૈયા ધારણા પણ આપી હતી. આજે ચમારકુંડ મોતીસાથી ચમારકુંડ જરા તરફ જતા રસ્તા ઉપર કેટલા સમયથી પાણી ઉભરાતું હતું અને અમે અગાઉ પણ એક પાઇપ નાખી હતી નવી, એ પાઇપની અંદર ગાભાના ડૂચા અંદર આવી ગયા હતા, ભરાઈ ગયા હતા, એના હિસાબે ચોકઅપ થઈ ગયું હતું એટલે લાઇન ઉભરાતી હતી. પછી અમે આજે ચેક કરાવી, જીસીબી લાઈ ચેક કરાવી અને જોયું તો પાઇપ બેસી ગયેલી, જેના અંદર ગાભા ડૂચા વેટાઈ ગયેલા હતા. એ પાઇપ કાઢી અને અમે મોટા ડાયાની પાઇપ નવી નાખી દીધી. હાલ પૂરતું ટેમ્પરરીલી અમે એનો રસ્તો કાઢી નાખ્યો, ઉભરાશે નહીં, પણ હવે સરકારમાંથી જે રજૂઆત અમે ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ છે એ લાઇન નખાશે તો કાયમી સોલ્યુશન થઈ જશે.